કેમ છો? આપણે અત્યાર સુધીના લેક્ચરની અંદર ધોરણ 12 પાઠ 4 વ્યવસ્થા તંત્રની છે વાત કરેલી હતી. હવે આપણે આજે નવા પાઠની છે ચર્ચા કરવાની છે. પાઠ 6 અને દોરવણી વાણિજ્ય સંચાલનની અંદર તેનો બોર્ડની અંદર પ્રશ્ન છે એ 5 ગુણનો 3 ગુણ, એક વાક્ય, એક વિકલ્પ, કુલ તેના 10 ગુણનું છે એ પૂછાય છે. આ રીતનું છે બોર્ડની અંદર આનો વેઇટેજ છે. એક 5 ગુણનો પ્રશ્ન, એક 3, એક વાક્યનો અને એક વિકલ્પ. આ રીતના બોર્ડની અંદર પ્રશ્ન પૂછાય છે. દોરવણીની પહેલા આપણે રૂપરેખા જોઈ લઈએ કે દોરવણીનો અર્થ, દોરવણીની લાક્ષણિકતા, દોરવણીના તત્વો કયા છે, 4 તત્વો છે તે. ત્યાર પછી તેમાં આઈએમપી પ્રશ્ન હોય તો દોરવણીનો અબ્રાહમ માસ્લોનો જરૂરિયાતનો અગ્રતાક્રમ, નાણાકીય પ્રોત્સાહન, બિન નાણાકીય પ્રોત્સાહન, સારા નેતાના ગુણો, માહિતી સંચારના અવરોધો. આટલા ટોપિકની છે એ આપણે ચર્ચા કરવાની છે. આ વિડિયોની અંદર ફક્ત આપણે દોરવણીનો અર્થ અને દોરવણીની લાક્ષણિકતાને છે એ ધ્યાનમાં રાખવાની છે. તો સૌપ્રથમ આપણે દોરવણીનો અર્થ જોઈએ. દોરવણીની લાક્ષણિકતાની અંદર અથવા લક્ષણની અંદર આપણે એને કહી શકીએ છીએ, તમને ખ્યાલ જ છે કે સંચાલનના કાર્યો છે એ કયા કયા છે. તો સંચાલનના કાર્યો આયોજન, પ્રબંધ, વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશ. તો એમાં એક છે સંચાલનનું એક કાર્ય એટલે દોરવણી છે. દોરવણીની આપણે અર્થ જોઈએ કે દોરવણી કોને કહેવામાં આવે છે? તો કે કર્મચારી ની ધ્યેય પૂર્તિ માટે માર્ગદર્શન કરવું. કર્મચારીની ધ્યેય પૂર્તિ માટે એને માર્ગદર્શન કરવું. અહીંયા એક જ શબ્દ છે એ અર્થની અંદર આવ્યો છે, માર્ગદર્શન. પણ એની વ્યાખ્યાની અંદર આપણે જોઈએ કે દોરવણીની વ્યાખ્યા શું કરીએ તો એમાં તમારે એક શબ્દ છે એ ફક્ત ઉમેરી દેવાનો છે માર્ગદર્શનમાં. કર્મચારીની ધ્યેય પૂર્તિ માટે તેને માર્ગદર્શન કરવું. અને આપણે એની વ્યાખ્યાની અંદર જોઈએ કે તાબેદારો દ્વારા કર્મચારી ને આપવામાં આવતું માર્ગદર્શન અને દેખરેખ રાખવી. અહીંયા એક શબ્દ ઉમેરવાનો, દેખરેખ. વ્યાખ્યાની અંદર છે તાબેદારો દ્વારા કર્મચારીને આપવામાં આવતું માર્ગદર્શન અને દેખરેખ રાખવી, એટલે એને આપણે દોરવણી તરીકે ઓળખીએ છીએ. આ દોરવણીની વ્યાખ્યા થઈ ગઈ, દોરવણીનો અર્થ. હવે આપણે દોરવણીના લક્ષણો તરફ જઈએ કે દોરવણીના લક્ષણો કેવા છે. સૌપ્રથમ કોઈ પણનું લક્ષણ હોય, સંચાલનના કાર્યો આપણે જોઈએ છીએ કે આયોજન, પ્રબંધ, વ્યવસ્થા તંત્ર, દોરવણી ને અંકુશ, ગમે તેનું લક્ષણ પૂછે તો એક લક્ષણ તમારે છે યાદ રાખી લેવાનું કે સતત ચાલતી પ્રક્રિયા છે. અહીંયા દોરવણી છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. કારણ કે કોઈ પણ ધંધાકીય એકમ ક્યારેય છે બંધ નથી થવાનો. ધંધાકીય એકમ શરૂ રહેશે એટલે એને માર્ગદર્શનની જરૂર પડશે. એટલે કર્મચારીઓને જો સતત માર્ગદર્શન આપવામાં આવે તો સતત માર્ગદર્શન મળે તો એ પોતાની ધ્યેય પૂર્તિ માટે છે એ પોતે કામ કરી શકે. એટલે દોરવણીનું પહેલું લક્ષણ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. કોઈ દિવસ છે દોરવણી જ્યાં સુધી ધંધાકીય એકમ પૃથ્વી પર અસ્તિત્વ છે ત્યાં સુધી છે એ દોરવણીનું કાર્ય છે બંધ રહેશે નહીં. ત્યાર પછી આવશે હેતુલક્ષી પ્રવૃત્તિ છે. કોઈ પણ ધંધાકીય એકમનું હેતુ છે એ શું હોય
તો કે એના કર્મચારી છે જ્યાં અટકે એને માર્ગદર્શન આપવું. માર્ગદર્શન આપે તો જ ધ્યેય સિદ્ધિ સરળ બને. કોઈ કર્મચારીનો કોઈ ધ્યેય હોય, કોઈ હેતુ છે, જો ઈ અટકે છે તો ન્યાય એને દોરવણી આપવામાં આવે છે, એને માર્ગદર્શન આપવામાં આવે છે. તેનાથી પોતાની ધ્યેય સિદ્ધિ છે એ સરળતાથી પોતે કરી શકે છે. એટલા માટે એને કીધું કે દોરવણીની પ્રક્રિયા કેવી છે તો કે હેતુલક્ષી પ્રક્રિયા છે. પછી સંચાલનની દરેક સપાટીએ થતું કાર્ય છે દોરવણીનું. સંચાલનની દરેક સપાટીએ થતું કાર્ય. એની અંદર ઉચ્ચ સપાટી એ જે અધિકારીઓ હોય તે મધ્ય સપાટીને છે એ માર્ગદર્શન કરે છે. મધ્ય સપાટીએ જે વિભાગ વાઇઝ અધિકારીઓ હોય તે નિમ્ન સપાટીએ માર્ગદર્શન કરે છે. નિમ્ન સપાટીએ જોબરો, ફોરમેનો, સેલ્સમેનો આ બધા છે એને નીચેના મજૂરો છે એને માર્ગદર્શન કરે છે. એટલે દોરવણીનું કાર્ય છે સંચાલનની દરેક સપાટીએ થાય છે અને દરેકને છે માર્ગદર્શન છે એ પૂરતું મળી રહે છે. એટલે સંચાલનની દરેક સપાટીનું કાર્ય છે. દોરવણીનું કાર્ય ઉપર દેખરેખ રાખવાનું છે. એક લક્ષણ દોરવણીનું કાર્ય પર દેખરેખ રાખવું. દોરવણી છે એ માર્ગદર્શન આપે છે. માર્ગદર્શન આપી જે સૂચનાઓ, હુકમો, નિયમો આ બધું જે કીધું તેનો અમલ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય એ પણ દોરવણીનું છે. એટલે કાર્ય ઉપર ફક્ત દેખરેખ રાખવી, માર્ગદર્શન કરવું એટલું જરૂરી નથી, પણ તેને લીધેલા નિર્ણયો છે તે યોગ્ય છે કે નહીં તે જોવાનું કાર્ય એ પણ છે એ દોરવણીનું છે. એટલે દોરવણી કાર્ય પણ છે એ નિર્ણયો લેવામાં મદદરૂપ બને છે. દોરવણીનું કાર્ય વિશાળ છે, વિશાળ કાર્યક્ષેત્ર ઉપર આધારિત છે. આ એના પછીનું લક્ષણ છે. દોરવણીનું લક્ષણ છે વિશાળ કાર્યક્ષેત્ર ઉપર આધારિત છે. દોરવણીની અંદર જે કર્મચારીઓએ લીધેલા નિર્ણયો છે, જે હુકમો છે, તાબેદારો દ્વારા જે નિર્ણયો અને હુકમો આપવામાં આવ્યા છે તે યોગ્ય છે કે નહીં, જો એમાં કઈ ભૂલ ક્ષતિ તે દેખાય તો એની અંદર છે દોરવણી પોતે મદદરૂપ બને છે. એટલા માટેનું કાર્ય છે વિશાળ કાર્યક્ષેત્ર છે. ત્યાર પછી આવશે માહિતી સંચાર. અહીંયા માહિતી સંચારને આપણે ઊંડો અર્થમાં નહીં સમજીએ કારણ કે આપણે એનો ટોપિક એક ભણવાનો છે. પણ માહિતી સંચારને અને માહિતી પ્રેષણ આ બે શબ્દ છે થોડો ફરક છે માહિતી સંચાર અને માહિતી પ્રેષણની અંદર. માહિતી સંચાર એટલે માહિતીની આપ-લે કરવી. માહિતી સંચાર એટલે માહિતીની આપ-લે કરવી. માહિતી પ્રેષણની અંદર ફક્ત માહિતી આપવાની છે, એની અંદર માહિતીનો ઉત્તર લેવાનો નથી. અહીંયા માહિતી સંચાર દોરવણીની અંદર જો યોગ્ય થયો હોય તો કર્મચારીઓને યોગ્ય સમયે એને યોગ્ય નિર્ણય લેવામાં છે મદદરૂપ થાય છે. પણ માહિતી સંચાર જો યોગ્ય થયો હોય તો માહિતી સંચાર એટલે યોગ્ય માહિતી ન મળી હોય તો કોઈ કર્મચારી છે યોગ્ય નિર્ણય લઈ શકે નહીં. એટલા માટે એને યોગ્ય માહિતી સંચાર છે થવો જરૂરી છે. આ દોરવણીનું ખાસ લક્ષણ છે. ત્યાર પછી આવશે પ્રોત્સાહન. દોરવણીનું એક લક્ષણ પ્રોત્સાહન છે. કોઈ પણ કર્મચારી છે એ ક્યારે વધુ કામ કરે તો કે એને એના વખાણ કરવામાં આવે, એને પ્રોત્સાહિત કરવામાં આવે, એને કંઈ પણ એવું છે એ કહેવામાં આવે જેને કારણે કર્મચારી વધુ કામ કરવા છે એ પ્રવૃત્ત થાય. એટલે પ્રોત્સાહન છે એ પણ દોરવણીનું છે એક લક્ષણ છે. કર્મચારી પોતે વધુ કાર્ય કરે, વધુ સમય છે એ આપે, ધંધાકીય એકમની અંદર સારું કાર્ય કરે તેના માટે છે એ પ્રોત્સાહન છે એ જરૂરી છે. નિમ્નગામી પ્રવૃત્તિ છે. દોરવણી કેવી પ્રવૃત્તિ છે? નિમ્નગામી પ્રવૃત્તિ છે. નિમ્નગામી એટલે શું? આ બે શબ્દ આવે, નિમ્ન અને ઉર્ધ્વગામી. નિમ્નગામી એટલે નીચેની તરફ, ઉર્ધ્વગામી એટલે ઉપરની તરફ. પણ અહીંયા દોરવણીને છે નિમ્નગામી પ્રવૃત્તિ શા માટે કહેલી છે? કારણ કે દોરવણી છે એ ઉચ્ચ અધિકારીઓ હોય તે મધ્ય સપાટી છે એ નિમ્ન સપાટીને આવી રીતના છે એ ઉપરથી નીચે તરફ છે એ ગતિ કરતા હોય છે. એટલે દોરવણીનું કાર્ય છે એ ઉપરથી નીચે તરફનું છે. એટલા માટે એને નિમ્નગામી પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવ્યું છે. અને ત્યાર પછી છેલ્લો મુદ્દો બધામાં લાગુ પડે, સંચાલનનું કાર્ય છે. સંચાલનનું કાર્ય છે. આપણે વારંવાર હું સમજાવું છું, તમને કહું છું કે સંચાલનના કાર્યો જેવા કે પ્રબંધ, અંકુશ, વ્યવસ્થા તંત્ર, આયોજન, કર્મચારી વ્યવસ્થા આ બધું જ છે દોરવણી છે એ પણ સંચાલનનું એક કાર્ય છે. તમારે ક્યારે પણ છે બે લક્ષણ પૂછાય
તો એ બે લક્ષણમાં ગમે ત્યારે લક્ષણ પૂછાય એમાં બે લક્ષણ તમે જે સામાન્ય કાઢી શકો છો. સતત ચાલતી પ્રક્રિયા છે, હેતુલક્ષી પ્રવૃત્તિ છે અને સંચાલનનું કાર્ય છે. આપણા સંચાલનના 5 કાર્યો છે. એ બધાના લક્ષણની અંદર સેમ આવશે. સંચાલનના કાર્યની અંદર એ આયોજનનું લક્ષણ હોય તોય ભલે, પ્રબંધનું લક્ષણ હોય તોય ભલે, દોરવણીનું લક્ષણ હોય તોય ભલે, અંકુશનું લક્ષણ હોય તોય ભલે અને કર્મચારી વ્યવસ્થાનું લક્ષણ હોય તો પણ ભલે. આ બે લક્ષણ છે એ બધામાં આપણે લખી શકીએ છીએ, ત્રણે ત્રણ લક્ષણને. તો અહીંયા આપણે દોરવણીના અર્થની વાત કરી, દોરવણીના લક્ષણની વાત કરી છે. ફરીથી આપણે જોઈ લઈએ કે તાબેદારો દ્વારા કર્મચારીઓને આપવામાં આવતું માર્ગદર્શન અને દેખરેખ એટલે દોરવણી. ત્યાર પછી દોરવણીના લક્ષણ પૂછાય તો સતત ચાલતી પ્રક્રિયા છે, હેતુલક્ષી પ્રવૃત્તિ છે, સંચાલનની દરેક સપાટીએ થતું કાર્ય છે, કાર્યો પર દેખરેખ રાખી શકે છે, વિશાળ કાર્યક્ષેત્ર છે, માહિતી સંચાર જરૂરી છે. ત્યાર પછી પ્રોત્સાહન, નિમ્નગામી પ્રવૃત્તિ અને સંચાલનનું કાર્ય. હવે પછી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર દોરવણીના તત્વો વિશે છે એ વાત કરશું કે દોરવણીના તત્વો કેટલા છે અને ક્યાં ક્યાં. આ દોરવણીના તત્વો કેટલા અને ક્યાં ક્યાં એના પછી હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એની ચર્ચા કરશું.